હેલો ફ્રેન્ડ્સ, કેમ છો મારા ગુજરાતીવાળા મિત્રો? તમે ગવર્મેન્ટ જોબની તૈયારી કરતા હશો તો મને બહુ જ આનંદ થયો, પણ અમારા આ વિડીયો જોવા બદલ પણ તમને ખૂબ ખૂબ આભાર છે. તો મિત્રો, તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે એક લાલ બટન છે, ત્યારે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાજુમાં એક બેલ હશે, સબસ્ક્રાઈબ કર્યા બાદ તેના પર ક્લિક કરશો એટલે મને બહુ જ આનંદ થશે, જેથી કરીને અમારા આવનારા વિડીયો તમને ડેઈલી મળતા રહેશે. કરંટ અફેરના ડેઈલી હું વિડીયો 1:30 વાગે પ્રસિદ્ધ કરું છું. ડેઈલીના કરંટ અફેર મેગેઝિનના જે ન્યૂઝપેપર તમારે રીડ ન કરવું પડે, એટલે હું વિડીયો પણ અપલોડ કરું છું. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. સ્વામી દયાનંદ સરસ્વતી વિશેની. 1 નંબર, ક્રાંતિકારી સમાજ સુધારક મહંતસિંહ દયાનંદનો જન્મ મહાવદ દસમ 12 ફેબ્રુઆરી 1824ના રોજ મોરબી પાસેના ટંકારા ગામે બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. 2 નંબર, તેમનું મૂળ નામ મૂળશંકર હતું. 3 નંબર, તેમના ગુરુ સ્વામી વિવેકાનંદ વિરાજાનંદ હતા. સ્વામી વિરાજાનંદ હતા. 4 નંબર, તેનું સન્માન કેવું મળ્યું છે? મહર્ષિ. તેમણે કઈ કૃતિ રચેલીઓ છે તે સત્યાત પ્રકાશ. ક્યારે રચ્યો છે? 1875માં. 5 નંબર, ઈસવીસન 1875માં તેમણે આર્ય સમાજની સ્થાપના કરી હતી. કોણે કરી હતી? સ્વામી દયાનંદ સરસ્વતી. કયા પક્ષની સ્થાપના કરી હતી? આર્ય સમાજની. 6 નંબર, દક્ષિણના એક પ્રસિદ્ધ દંડ સંન્યાયી પૂર્ણાનંદ સરસ્વતી તેમને દયાનંદ સરસ્વતીનું નામ આપ્યું છે. ખાસ રીતે દક્ષિણના એક પ્રસિદ્ધ દંડ સંન્યાસી પૂર્ણાનંદ સરસ્વતીએ તેમને દયાનંદ સરસ્વતીનું નામ આપ્યું છે. ઈસવીસન 1860માં મથુરામાં 60 વર્ષના પક્ષાચક્ષુ સ્વામી વિરજાનંદને ગુરુ બનાવ્યા. તેમને પાસેથી રહીને શાસ્ત્રોના અભ્યાસ કર્યો. 8 નંબર, હિન્દુ ધર્મમાં લોકોને પુનઃદક્ષિણ કરવાના ઉદ્દેશથી શુદ્ધ આંદોલન ચલાવ્યું હતું. 9 નંબર, તેમણે વેદો તરફ પાછા વળો એવું સૂત્ર આપ્યું હતું. આ ઘણી વખત સવાલ પૂછાય છે કે વેદો તરફ પાછા વળો કોણે સૂત્ર આપેલું છે? તો સ્વામી દયાનંદ સરસ્વતીએ. તેમનું છેલ્લું મૃત્યુ ક્યારે થયું હતું? કે મૃત્યુ 30 ઓક્ટોબર 1883ના રોજ જોધપુર સ્વામી દયાનંદ સરસ્વતીનું મૃત્યુ થયું હતું. તો મિત્રો, તમને અમારા વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરી લેજો, વધુ ગમ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખુશ રહો મિત્રો, આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.